बीट मार्क सॉन्ग तमने टेलिग्राम में मળી જશે। टेलिग्राम चैनल लिंक तमने डिस्क्रिप्शन में मળી जશે। तो चलो હવે આપણે વિડિયો ચાલુ કરીએ। તો સૌથી પહેલા તમારે શું કરવાનું છે કે પ્લસની ઉપર ક્લિક કરી અહીંથી તમારે ફોટા લઈ લેવાના છે, બરાબર। તો હું અહીંથી ફોટા લઈ લઉં છું। સૌથી પહેલા તમારે કયો ફોટો મૂકવાનો છે, જે સારો ફોટો તમને લાગે તમે અહીંથી સ્ટાર્ટિંગમાં તમારે જે સારો તમને ફોટો લાગે ફોટો તમારે અહીંથી મૂકવાનો છે। તો હું આ ફોટો લઈ લઉં છું। હવે તમારે શું કરવાનું છે કે જ્યાં દેખાય છે એને ડોટ 3 ડોટ તમને દેખાય છે ને ગોળાકારનો સર્કલ છે, વચ્ચે 3 ડોટ છે, એની પર ક્લિક કરી અહીંથી તમે જોઈ શકો છો ફિલ કમ્પ્રેસર એરિયા લખેલું છે ને એની પર આપણે ક્લિક કરીને ફૂલ સ્ક્રીનમાં ફોટો કરી દેવાનો છે। હવે ફોટાને કમ્પ્લીટ વચ્ચે લાવી દેવાનો છે, બરાબર। કંઈક આ રીતે હવે શું કરવાનું છે કે આપણે બીજા બીટ માર્ક ઉપર જવા માટે તમે આ વાળો યારો જોઈ શકો છો, એની પર જવાનું છે। તો તમારે અહીં આગળ કશું નથી કરવાનું, તમારે ડાયરેક્ટ આ વાળા જે આ બીટ માર્ક છે ને ત્યાં સેકન્ડ ઉપર આવે છે, આ બીટ માર્ક ઉપર આવીને ફોટાની પર ક્લિક કરી ફોટાને ખેંચી લેવાનો છે। હવે તમારે શું કરવાનું છે કે જે બીજા બધા બીટ માર્ક આપેલા છે ને કારણ કે તમારે ફોટા મૂકી દેવાના છે બરાબર। તો અહીંથી બધા ઉપર તમારે બીટ માર્ક ઉપર ફોટા મૂકી દેવાના છે। તો હું ફટાફટ ફોટા મૂકી દઉં છું, કારણ કે વિડીયો બહુ લાંબો ના બની જાય એટલે હું ફટાફટ ફોટા મૂકી દઉં છું। વિડીયોનો થોડો કટ કરું છું। તમે આ જોઈ શકો છો કે મેં બધા બીટ માર્ક ઉપર ફોટા મૂકી દીધા છે। તો હવે તમારે શું કરવાનું છે કે જે આ બીટ માર્ક આપ્યા છે ને આ બીટ માર્ક મેં આગળ તમારે કંઈક જુદી પ્રકારનો ઓવરલી મૂકવાનું છે, બરાબર। પહેલો બીટ માર્ક છે એની પર તમારે વ્હાઇટ કલરનો ઓવરલી મૂકવાનો છે। એના માટે તમારે પ્લસ ઉપર ક્લિક કરી અહીંથી એક બોક્સ લઈને અહીંથી ડોટ પર ક્લિક કરી ફિલ કમ્પ્રેસર એરિયા કરીને કલરમાં જઈને તમારે અહીંથી વ્હાઇટ કલરને લઈ લેવાનો છે। વ્હાઇટ કલરને પછી તમારે સમજવાનું છે કે બ્લેન્ડિંગ અને ઓપાસિટી લખેલું છે ને તમે અહીં જોઈ શકો છો, એની ઉપર તમારે જઈને કોન્ટ્રાસ્ટ લખેલું છે એની પર ક્લિક કરવાનું। ક્લિક કરીને ફર્સ્ટ નંબર તમે જોઈ શકો છો ઓવરલી, તો કંઈ આ પ્રકારનો ફોટો થઈ જશે। હવે તમારે થોડુંક આગળ આવતું રહેવાનું છે, આગળ આવીને અહીંથી તમારે કટ કરી દેવાનું છે। આટલું કટ કરવા માટે તમે આ વાળો ઓપ્શન જોઈ શકો છો, એની પર ક્લિક કરશો એટલે કટ થઈ જશે। હવે તમારે શું કરવાનું છે કે એને કોપી કરવાનું છે। કોપી માટે તમે આ ઓપ્શન જોઈ શકો છો, તો અહીંથી તમારે કોપી ક્લિયર કરી દેવાનું છે। બીજા બીટ માર્ક ઉપર જઈને પેસ્ટ કરી દેવાનું છે, બરાબર। કંઈક આ રીતે હવે તમારે અહીં શું કરવાનું છે કે આ બીટ માર્ક આપ્યા છે આગળ તમારે આ જે આપણે વોલ્યુમ છે એનો થોડોક કલર જુદો રાખવાનો છે, બરાબર। અહીંથી હું કંઈક જુદો આગળ કલર મૂકું છું, તો આ હું કલર મૂકી દઉં છું, બરાબર। આગળ તમને જે યોગ્ય લાગે તમે કલર મૂકી શકો છો। તો આ બીટ માર્ક ઉપર તમે આવી જવાનું છે। હવે તમારે શું કરવાનું છે ફોટા પર ક્લિક કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે, એડ ઇફેક્ટમાં જવાનું છે। પછી તમે આ જે ડ્રોઈંગવાળો ઓપ્શન દેખાય છે ને એની પર ક્લિક કરીને તમને જોશો ગ્લો સ્કીન લખેલું છે ને એ ઇફેક્ટને તમારે એડ કરી દેવાનું છે, સ્ટાન્ડર્ડ સેટિંગ। હવે તમારે શું કરવાનું છે કે તમે જે આ લીટી જોઈ શકો છો, બરાબર, એને તમારે કંઈક આ રીતે ખેંચી લેવાની, બરાબર, 0 કરી દેવાની છે, બરાબર। હવે અહીંથી તમારે પ્લસ કરવાનું છે। પ્લસ કરીને તમારે શું કરવાનું છે કે અહીંથી છેલ્લે જવાનું છે, બરાબર। ફોટો દેખાય એવું તમે રાખો છો કે આ રીતે હવે તમે શું કરવાનું કે પછી એની ઉપર ક્લિક કરી પ્લસ કરી દેવાનું છે, અને હવે ઓને કંઈક તમારે 1.00 કરી દેવાનું, બરાબર। તો અહીં તમે જોઈ શકો છો કે આવી પ્રકારનું એ દેખાશે, બરાબર છે। તમે જોઈ શકો છો અહીં થોડુંક બીચ વાગશે એટલે કંઈક આવું પડશે, અહીં ખાંજરી જેવો હશે તો કંઈક આવું લાગશે, અને અહીંથી સ્ટાર્ટિંગમાં કંઈક આવું હશે અને અહીંથી ફોટા પડવાના ચાલુ થઈ જશે। તો હવે તમે શું કરશો કે અહીં તમારે ઇફેક્ટ મૂકવાનો છે। ઇફેક્ટ તમને હું ટેલિગ્રામમાં આપી દઈશ, ફોટા અને ઇફેક્ટ બે તમને હું આપી દઈશ। તો અહીંથી હું ઇફેક્ટને લઈ લઉં છું, બરાબર। અહીંથી તમારે ઇફેક્ટને લેવા માટે તમારે શું કરવાનું છે કે એની પર ક્લિક કરી અહીંથી તમારી ફોટા પર ક્લિક કરીને ઇફેક્ટમાં જઈને અહીંથી તમારે કોપી કરવાનો છે। એની માટે તમારે 3 ડોટ જોઈ શકો છો, એની પર ક્લિક કરી કોપી ઇફેક્ટ કરી લેવાનું છે। કોપી ઇફેક્ટ કર્યા પછી તમારે પાછું જતું રહેવાનું છે આપણા પ્રોજેક્ટ ઉપર। અહીંથી હવે તમારે બધા જ ફોટા ઉપર છે ને બધા જ ફોટા ઉપર તમારે ઇફેક્ટ છે ને પેસ્ટ કરી દેવાનું છે। તો હું અહીંથી ફટાફટ ઇફેક્ટ પેસ્ટ કરી છે, વિડીયો લાંબો ના થાય એટલે વિડીયોને થોડો કટ કરું છું। તો અહીંથી મેં બધા ફોટા ઉપર ઇફેક્ટ મૂકી દીધો, તમે જોઈ શકો છો કે આ પ્રકારનું થશે તમારું સ્ટેટસ। તો હવે તમારે શું કરવાનું છે કે પ્લસ ઉપર ક્લિક કરી અહીંથી તમારે એક બોક્સ લેવાનું છે, ગોળ સર્કલની વચ્ચે 3 ડોટ છે એની પર ક્લિક કરી ફિલ કમ્પ્રેસર એરિયા કરીને કલરમાં જઈને જે આ બીજા નંબરનો ઓપ્શન છે એની પર ક્લિક કરી તમે જે કાળો કલર ને આ વ્હાઇટ કલરનું બોક્સ જોઈ શકો છો, તમારે શું કરવાનું છે કે કાળો કલરનું બોક્સ છે એની પર ક્લિક કરી જે વટલો ઓપ્શન છે એની પર ક્લિક કરી આ રીતે તમે નીચે ખેંચી લેવાનું છે। હવે તમે શું કે વ્હાઇટવાળા બોક્સ પર ક્લિક કરી
કાળો કલર કરી લેવાનો છે અને તમે આ જોઈ શકો દોરી જેવું છે, તમને એને સેટ કરવાનું છે બરાબર. તો આ રીતે તમારે કરવાનું છે તો સેટ થઈ જશે. તો અહીંથી તમારી રીતે કંઈ તમારે મૂકવાનું છે, ખાલી જોઈને કે ફોટો બહુ કાળો ના થઈ જાય, બસ એટલું ખાલી તમારે ધ્યાન રાખીને કરી લેવાનું છે કે બહુ નહીં તમારે મૂકવાનું બરાબર માપનું. તો હવે તમારે શું કરવાનું છે કે એને પણ ઠેઠ સુધી ખેંચી લેવાનું છે. હવે તમારે શું કરવાનું છે કે પ્લસ ઉપર ક્લિક કરી તમને એક પીએનજી ટેલિગ્રામમાં મળી જશે. તો અહીંથી હું પીએનજીને એડ કરી લઉં છું બરાબર છે. તો અહીંથી હું પીએનજીને એડ કરી લઉં છું બરાબર મિત્રો. તો અહીંથી આ પીએનજીને એડ કરી લીધું છે બરાબર. તો હવે તમારે મૂવી એન્ડ ટ્રાન્સફોર્મમાં જવાનું છે. અહીંથી તમારે સોફ્ટ હેર ટુ મૂવી લખેલું લેયર લખેલું છે, એની પર ક્લિક કરી ત્રીજા ઓપ્શન પર ક્લિક કરી એને કંઈક આ રીતે તમારે મોટું કરી દેવાનું છે કંઈક આ રીતે બરાબર. હવે તમારે શું કરવાનું છે કે પ્લસની પર ક્લિક કરી તમારે એક પીએનજી હું આપી દઈશ ટેલિગ્રામમાં. એ પીએનજીને તમારે અહીંથી લઈ લેવાનું છે, આ બોર્ડરને તમારે લઈ લેવાનું છે, આ રીતે સેટ કરી દેવાનું છે. હવે તમારે શું કરવાનું છે કે આને ઠેઠ સુધી ખેંચી લેવાનું છે, જે આપણે પેલું પીએનજી મૂક્યું છે આને પણ ઠેઠ સુધી ખેંચી લેવાનું છે. હવે આપણે શું કરવાનું છે તો અહીંથી તમારે હું છે ને એક બ્લેક સ્ક્રીન ટેમ્પલેટ અલાઇટ મોશનમાં આપી દે છે. બ્લેક સ્ક્રીન ટેમ્પલેટને તમારે એડ કરવાનું છે. તો અહીંથી હું એડ કરેલું છે બ્લેક સ્ક્રીન ટેમ્પલેટને. તો અહીંથી મેં તમે જોઈ શકો છો આ ફાઇલને તમારે સેવ કરી દેવાનું છે. હવે તમે એની પર ક્લિક કરી અહીંથી અવાજ હોય તો તમે 0 કરી દેવાનો છે અહીંથી. હવે તમારે શું કરવાનું છે કે પાછું જે આ ડિલીટની જોડે 3 ડોટ છે ગોળા કૌંસ સર્કલમાં એની પર ક્લિક કરી ફૂલ કમ્પ્લીટ એરિયા કરીને બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીમાં જવાનું છે. હવે તમારે સમજવાનું છે કે બીજા નંબર ઓપ્શન છે ને તમે જોઈ શકો છો આ વાળો, એની પર ક્લિક કરીને કે તમે જોઈ શકો છો તમે સ્ક્રીને કરી શકો છો, જે છેલ્લું વાળું છે એ પણ તમે કરી શકો છો, લાઇટે કરી શકો છો, સ્ક્રીને કરી શકો છો. તો તમારે શું કરવાનું છે કે છેલ્લો વાળો જે ઓપ્શન છે ને આ વાળો એની પર ક્લિક કરી દેવાનો છે. તો કંઈક આ પ્રકારનું મસ્ત દેખાય છે લાઇટિંગમાં એકદમ. તો હવે તમારે છેલ્લે આવી જવાનું છે. હવે છેલ્લે આવીને તમારે શું કરવાનું છે કે બહુ હશે લોબુ તો તમારે અહીંથી કટ કરી લેવાનું છે. એની પર ક્લિક કરી તમે જોઈ શકો છો જે પિકની જોડે તમે આવો આઇકન દેખાય છે એની પર ક્લિક કરશો એટલે કટ થઈ જશે. તો અહીંથી આપણું સ્ટેટસ છે એ પૂરું તૈયાર થઈ ગયું છે. અહીંથી આ તમારે જે લોગો મૂકો એ લોગો તમારે મૂકી દેવાનો છે. તો હું ફટાફટ મારો લોગો મૂકી દઉં છું. અહીંથી મેં લોગો એવું એડ કરી લીધું છે. તો હવે તમારે સેવ કરવા માટે તમારે આ વાળો ઓપ્શન જોઈ શકો છો, એની પર તમે ક્લિક કરવાનું છે સેટિંગની જોડે એની પર. તો અહીંથી તમે એની ઉપર ક્લિક કરી એક્સપોર્ટ કરી લેવાનું છે. તો આપણે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો. બીજા વિડીયોમાં આપણે મુલાકાત થશે. તો ઓલ મટીરિયલ તમને ટેલિગ્રામમાં મળી જશે. તો ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરી તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં.